હું તો હેન્ડશેક કરવા ગયો હતો. ડોનાલ્ડ ટ્રમ્પ જેવા નહીં લાગતા. હા આવ્યો. ક્વિકલી એક વાત, 25 જાન્યુઆરીએ ધ લવારી શો થઈ રહ્યો છે લાઈવ મુંબઈમાં. બાંદ્રામાં સાંજે 7 વાગે શો છે રંગ શારદા ઓડિટોરિયમમાં. એની ટિકિટ્સ બુક માય શો પર છે. પિન્ડ કોમેન્ટમાં ટિકિટની લિંક મળી જશે. એન્જોય ધ વિડીયો. And keep the applause going for the next Lavari. Keep it going for Freddy Daruwala. થેન્ક યુ. અચ્છા, જે લોકો નહીં ઓળખ્યો હોય એમને આપણે ઓળખાણ આપી દઈએ. જરા ઓન ક્યુ. લુક આવો થોડા. મકસદ યાદ રાખવાનું ભાઈ, કાંઈ પણ થાય મકસદ યાદ રાખવાનું ભાઈ. અરે યાર તમારું દિમાગ ખરાબ થઈ ગયો હશે નહીં આ સાંભળીને? ના, એકચ્યુઅલી મજા આવે કે મકસદ યાદ રાખવાનો. પણ કેવું લાગે છે આમ કે બહુ વર્ષો પછી એક એવું મ્યુઝિક બન્યું વિલન માટે જે પ્રખ્યાત થયું? બાકી પહેલા મોગેમ્બો હોય કે પેલો ગબ્બર હોય એ લોકોના મ્યુઝિક પ્રખ્યાત હતા, પણ આમ તમને મ્યુઝિક જે આટલું વાયરલ થયું, તમે વિચારેલું કે આ મ્યુઝિક આટલું વાયરલ થઈ જશે? અને પણ કોવિડ વખત અને પછી થયું પછી ને? થયું યાર. આ કોવિડ પછી લોકોને ઘણો એવો ટાઈમ મળ્યો એટલે. પણ થેન્ક યુ, તે મારો જે બલૂન ફોડી નાખ્યો છે એવું બોલીને કે મ્યુઝિક વાયરલ થયું છે. મને લાગતું હતું અત્યાર સુધી કે હું વાયરલ થયો છું. હવે પાછું વાગશે. ના ના એટલે મ્યુઝિક આટલું વાયરલ થયું. તમે તો ઓફકોર્સ કેટલું જોરદાર કામ કર્યું છે. અક્ષય કુમાર ને કોઈ હંફાઈ દે તો પછી યાર એ તો બસ આ જ સાંભળવા માંગતો. હા. અક્ષય કુમાર યાર જોરદાર. એમના સાથે કેવું રહ્યું? કેવો મજા આવી યાર. એક એનેક્ડોટ કહું, એટલે એક એવો ઘટના કહું. એ છે ને, અમે શિપ પર શૂટિંગ કરતા હતા. તો અક્ષય કુમાર જે ફિલ્મોમાં દેખાય છે ને એવા જ બિલકુલ છે. તો ભાઈ આ શું કરો છો? તો ગેમ એકદમ રમ્યા કરે. પછી કે હું પાયલટનો કોર્સ કરું છું. મેં કહું અચ્છા. તો આ એનો ડેમો ફ્લાય કરે ને તો લાઇસન્સમાં અમુક કલાક ડેમો ફ્લાય કરવાનો હોય. મને એમ કે હશે ભાઈ, આપણે તો અહીંયા ગાડી જેમ તેમ લીધી અને ચલાવીએ છીએ ને એ ત્યાં પ્લેન વેન ચલાવો. પછી 4 દિવસ રહીને મને ખબર પડી કે એ તો ગેમ રમતા હતા. એટલે પ્રેન્ક રમી ગયા. પ્રેન્ક. એ આવતા જતા ગમે ત્યાં એમને ખબર પડે ને કે આ કોઈ બકરો આવેલો છે તો પ્રેન્ક રમી લે. અમુક વાર તો એ અમુક પિક્ચરોથી બી પ્રેન્ક રમી નાખે છે. આપણને એવું લાગે બહુ સારું, બહુ માં આવું નીકળ્યું આ તો. सॉरी देखिए ये अच्छी बात नहीं है, आप ऐसा नहीं बोल सकते हो. छोटे बच्चे की जान लेगा. इधर आ. આનંદભાઈ પેલું પણ રૂપા ના હાલિયા એકવાર પૂછો ને. रूपा ना लिया. अरे रूपा तूने ना लिया. अरे सुन मेरी बात. રૂપામાં મને કેમ જો? મને તો પેલાને જો ક્લીન શેવ થઈ દાઢીવાળી રૂપા આવું કેવું? હોયલા અમુક કદાચ એને થ્રેડિંગ ના કરાયું હોય. તો આખી દાઢી પર થ્રેડિંગ કરાવે, ઉત્તરાયણની દોરી પતી જાય ભાઈ આખી દાઢી. સુરતમાં બરેલી બને છે પાછું. રૂપા ઇઝ બેટર દેન કદરૂપા. ફ્રેડીભાઈ લાયા મકસદ. ફ્રેડીભાઈ, તમને હું પૂછવા માંગુ છું કે તમે આટલા બધા અલગ અલગ મ્યુઝિક વિડીયોઝ કર્યા છે, રોલ્સ કર્યા છે. તમે ગુજરાતી, બાય ધ વે ફ્રેડીભાઈએ ગુજરાતી મૂવીઝ પણ કરી છે 2, જેમાંની એક મને બહુ જ ગમેલી સૂર્યાંશ નામની. એટલે એકચ્યુઅલી મેં ટ્રેલર જ જોયેલું, પિક્ચર જોવાની હતું. તમે એકલા નથી, બહુ બધાએ ખાલી ટ્રેલર જ જોયું હતું. તો ગુજરાતી પિક્ચરોમાં પાછા ક્યારે આવશો યાર? તમે આટલા ડેશિંગ છો, એકદમ હેન્ડસમ છો, માંજરી આંખવાળા છો. તો હું તો રેડી છું. જ્યારે પણ ગુજરાતી ફિલ્મોમાં સારું પાત્ર કે એવું કોઈ હોય તો મને તો ગમશે. ઇનફેક્ટ ગુજરાતી ફિલ્મ કરવાનો મતલબ જ એ હતો કે ક્યાંક ને ક્યાંક આપણી માતૃભાષા સાથે જોડાયેલા રહીએ અને એ સ્તરને ઊંચું લઈ જઈએ, જેટલું લઈ જઈ શકાય એટલું. બિલકુલ બિલકુલ. અરે સર, આ 2 ઘડિયાળ કેમ પહેરો તમે? તો હા ભાઈ, એ ઘણા ટાઈમથી કોઈ એકમાત્ર સારો ટાઈમ દેખાઈ જાય. અરે ભાઈ સારો ટાઈમ દેખાશે. જો ફ્રેડીભાઈની છે ને હાઈટ જોઈને હું ચોકી ગયો હતો. 1 સેકન્ડ તમે ખાલી ઊભા થઈ શકો ફ્રેડીભાઈ? હા, હી ઇઝ પ્રીટી ટોલ ડુડ. ભાઈ આ હું બેકસ્ટેજ ગળે મળ્યો ને તો મને એમના ધબકારા સંભળાવા લાગ્યા. તો તું તારા કાન છાતી પર કેમ નાખતો હતો? લાસ શું
એવું કેવું ભેટતો હતો અરે હું તું? આમ ભેટ્યો તો મને એમ કે આમ પેલું શું આમ ખભાની બાજુમાં મોડું જાય ને યુઝ્યુઅલી, ભાઈ. તો મેં તો એ જ પ્રમાણે ઓ આમ કર્યું તો કાન લાગ્યું. તને શું સંભળાયું? હું તો હેન્ડશેક કરવા ગયો હતો. મને લાગ્યું એમને એક પાટલો આપો ને તો આટલે તો વાદળ આવી જ જશે. ઓ વાહ. ફ્રેડી તમે ફિટ પણ બહુ છો યાર. એન્ડ વોટ ડુ યુ ડુ? કારણ કે તમારા પર એ પ્રેશર તો કોન્સ્ટન્ટલી રહેતું જ હશે કે ભાઈ ફિટ દેખાવું પડે કોન્સ્ટન્ટલી, કારણ કે તમે એક્ટિંગ ફિલ્ડમાં છો એટલે. હા ડેફિનેટલી એ પ્રેશર રહી છે. અને આઈ થિંક એક આઈડેન્ટિટી બની જાય તમે જ્યારે ફિલ્મોમાં આવો ત્યારે, કે કયા પ્રકારની પર્સનાલિટી તમે ભજવો છો. અને આ હાઇટ સાથે ડૂમ લઈને આવું, પેટ લઈને આવું મોટું, તો સારું ન લાગે. બરાબર. ટી-શર્ટ ખેંચવાથી ચરબી નહીં જતી. આવું મને મારો જીમ ટ્રેનર કહેતો હતો. મારે બી સેમ જ છે, મેં ખેંચવાનું જ બંધ કરી દીધું. હાલ એ ખેંચીને ને તો અહીંયા છાતી અને એના વચ્ચે અહીંયા ભરાઈ જાય છે આમ. પછી એવું લાગે મેં બ્લાઉઝ પહેરી છે એટલે એટલે મારે વચ્ચેથી પેલી વચ્ચે જે થર છે ને બે ચરબીવાળા વચ્ચેનો ત્યાંથી આપ કાઢવું પડે. આપણે બે લેવલ પર છે ને કે આપણા માટે આગળ જતા ટી-શર્ટ બને જ નહીં, આપણે સીધા બ્લાઉઝ જ લેવા પડશે. વી હેવ ટુ વર્ક લાવ. હાલા બહુ ખરાબ લાગે બ્લાઉઝ પે તો કેવું ખરાબ લાગે. હું ઊંધી પહેરવાની. પાછળનો ભાગ આગળ આવી જાય તો ના ખરાબ લાગે એમ. આપણે બ્લાઉઝ પહેરીશું તો આગળની પાછળ જ ક્લીવેજ આવશે, એટલી ચરબી છે પાછળ. સોરી ફ્રેડીભાઈ, પણ સોરી. તમે લોકો સાઈઝ કેમ વેચી નથી લેતા? નહીંતર આ ઓડિટોરિયમ વાળા કમ્પ્લેન ના કરે કે સાહેબ તમે ગયા પછી એક પાંકડો વાંકો હતો ને એક પાંકડો સીધો હતો. મેં તમારા વિશે વાંચતો હતો ને અલગ અલગ પોઈન્ટ્સ, તો એક લીટી મેં વાંચી કશે કે તમને કશે તો આ ટાઇટલ મળ્યું છે કે મોસ્ટ ડિઝાયરેબલ મેન ઓફ ગુજરાત. આ લોકોએ જ આપ્યું કદાચ. હાલા પણ આમ બૂમો પાડી 4 છોકરાઓએ. તમને કેવી રીતે ખબર કે મારો વર્ગ ખાલી છોકરીઓમાં જ છે? મારા ચાહકો છોકરાઓ પણ હોઈ શકે ને. હા. અને ભાઈ તમે આ તમારો ક્વેશ્ચન હતો કે શંકા હતી? ના ના, મેં તો વાંચ્યું એટલે એટલે એનું એવું હતું કે ખાલી ગુજરાત કેમ એમ. હોલિડે તો આખા બધે કમાન્ડો 2માં તમે હતા, આટલી બધી પિક્ચર આખા ભારતમાં રિલીઝ ના થઈ છે. ના, આ તો આઈ થિંક મને એમ લાગે છે કે તમને થોડીક ભૂલ થાય છે. ગુજરાતમાં નથી, આખા ઇન્ડિયામાં છે. ઓકે, મારો વાંક નહીં, ચેટ જીપીટીએ મને કીધું સર, ખરેખર મારો વાંક નથી. ના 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 ના, સારું લાગે યાર. ઇનફેક્ટ ઘરે એમ કોઈક એમ પૂછે ને કે અરે યાર તમને આ બધું કેવું લાગે, આ બધા લોકો આવીને સેલ્ફી પડાવે ને આમ ને તેમ. અને મારું કહેવાનું છે કે જે દિવસે લોકો ના પડશે ને કે અરે યાર છોડી દેવાને આની સાથે હવે શું ફોટો પડાવવાનો, તે દિવસે વધારે ખરાબ લાગે. સો આ બધા ટાઇટલ્સ ને એવું બધું જેવું મળ્યા કરે છે તો લઈ રાખવાનું ભાઈ. પ્રેમ અને પૈસા જ્યાંથી મળે લઈ લેવાના. સાચી વાત છે. અહીંયા આવો. હા, એવા નહીં જોઈતા ભાઈ. પૈસા આપો એવું. એ ચાલ. પણ હું છે ને જનરલી આમ બહુ ક્યુરિયસ હોઉં છું કે અમુક જે સરનેમ છે, જેમ કે વડોદરામાં મારા ઓળખીતા છે તો એ એમની સરનેમ વાસણવાળા છે, તો એમની વાસણની દુકાન છે. તો તમારી સરનેમ પાછળ કઈ હિસ્ટ્રી ખરી? દમણ સાઈડ કંઈક? ભાઈ તું મારી હાલત સમજ, એક ડ્રાય સ્ટેટમાં દારૂવાલા. હા, એટલે જ. એટલે 18 વર્ષ તો થયો. પછી મારા બાપાએ કીધું કે ભાઈ જા તું હવે તું આપણી અહીં જે અટક છે એના પર કંઈક સાચો ઉતર, એટલે તો કંઈક કામ થાય આપણું. અલા તો દારૂ પીવા મોકલી દીધો આવું કે જતો રે. ભાઈ પારસીઓમાં તો અલગ હોય કે હવે એમ બધા બેસેલો હોય તો તમે જોશો કે કંઈક નાનો છોકરો પણ આવીને ગ્લાસ લઈને આવીને ચીયર્સ અંકલ આપને આજે પીશું કરીને એમ કરીને ચીયર્સ કરીને ચાલ્યા જાય. આપણને લાગે તારી ઉંમર તો તારી ઉંમરે કોક ન પીવાય, પણ એવું નથી હોતું. સાંભળે છે પલશ બધું, સાંભળ ધ્યાનથી. ભાઈ ફ્રેડી સર ઉંમરે કોક ના પીવાય, પાણી જ મિક્સ કરાય એવું.
ફ્રેડીભાઈ એટલું કંટ્રોલ રાખીને આમ સેન્ટન્સ પ્રોસેસ કરીને બોલે છે ને, બીકોઝ બેક સ્ટેજ મેં એમને મળ્યો ને ત્યારે મને ખબર પડી કે એ સુરતી અને પારસી બંને પાક્કા છે. હા, એટલે એકદમ ફ્લુએન્સી છે એમની એ લેંગ્વેજની અંદર, પણ એ અગર એ એક્સેન્ટમાં સ્વિચ થયા ને તો આ શો તમને એક્સેન્ટ્સનું ઇન્ટરેસ્ટ છે ને? યુ સ્ટડી એક્સેન્ટ્સ. યસ યસ. પણ જો ભાઈ, હું એક તો સુરતી, હા, પહેલો સુરતી અને બીજો પારસી, એટલે અમારી ભાષામાં ફિલ્ટરિંગ ઓછું આવે. હા, એ ખબર પડી રહી છે અહીંયા ફિલ્ટર સાથે આવી રહ્યું છે. એક કિસ્સો કે હું અમદાવાદ શૂટ કરવા ગયો હતો મારી ફિલ્મનું, તો મારી આદતો પ્રમાણે બધી ગાળો નીકળે ને આપણે તેમ, તો ત્યાં એમ જોયા કરે. એટલે મેં કીધું શું છે ભાઈ, કાંઈક ખોટું કર્યું? તો કે સાહેબ તમે ગાળો બોલો છો. તો હું ગાળો ક્યારે આપી મેં તને? ના સાહેબ તમે હમણાં બોલી. પછી પાછી ગાળ થઈ બોલાઈ ગઈ મારાથી. જો સાહેબ હમણાં પણ બોલ્યા. અરે મેં કીધું ભાઈ સોરી યાર, અમે સુરતી છીએ અને પારસી બાવા, તો ફિગર ઓફ સ્પીચ, હા. રાઈટ? અમે આનો સેન્ટેન્સ ચાલુ થાય એ પહેલા આવે અને સેન્ટેન્સ પછી થાય એ પણ આવે. સેન્ટેન્સ નહીં હોય તો પણ એ આવી જાય. વાહ. રિએક્શનમાં આવે, રિસ્પોન્સમાં પણ આવે ને એક્શનમાં પણ આવે. કીધું ખોટું ન લગાડતા, એટલે આઈ ડુ નોટ મીન વોટ આઈ સે. તો અક્ષય કુમારને કેટલી આપી? એટલે મસ્તીમાં, દોસ્તી યારીમાં, એમ જે પેલું ફિલ્મ પછી કે ફિલ્મ પહેલા? ના ના, જોક્સ અસાઇડ. પણ હા, એટલે હવે આ સુરતી એક લિંગો છે હા, ને અહીંયા તો તમે શું છે બોલો છો, મને અહીંયા બહુ કંટ્રોલ કરીને શું છે, નહીં તો આપણે તો એ ઊંઘ છે. હા, આપણે કામ કરીએ. દીપ સુરતી મસ્ત બોલે છે, તમે પણ સુરતી, તમે બંને એકબીજા સાથે સુરતીમાં વાત કરો. પણ અમારે ફિલ્ટર રાખવાનું ને. હા, ફિલ્ટર filter રાખવાનું, તો રાખવાનું. પણ થોડુંક આમ સ્લેંગિશ ચાલ. લેંગ્વેજ. હા, હું કઈ ફ્રેડી શું કરે? કઈ નહીં યાર, જો આવ્યો અહીંયા તો ચાલ ની, મેં શું કે આપણે દમણ જઈએ ને. છેલ્લા અઠવાડિયે જ ગયેલો, મિની મજા આવી બહુ. તો મેં શું કે આપણે ડુમ્મસ જઈએ, ચાલ. ત્યાં બહુ મસ્ત, અરે પોટલી વાળો એક નવો માલ આવેલો ઈ રે છે યાર, ની મજા આવતો છે ત્યાં. હવે કંટાળ્યો ત્યાંથી હો યાર, બધા આવ્યા કરે ત્યાં ને એક 4 ફૂટ જગા નહીં મળે ત્યાં આય હાય આય. ચાલવાની. તો તમે બધા કરે હું હુઈ ને. હવે અહીંયાની લોકલ ક્ષત્રિય એટલે ખત્રીને ફિલ્ટર આપી પણ જો રહ્યા છે. આપના લોકોને ખબર તો પડી જાય આય હાય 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 કે ભાઈ આ તો સુરતીમાં બી લેવલ. ઓ માય ગોડ ભાઈ, આ લેવલ મેં કોઈ દાડો નથી આપના શીખ્યો. લોકોને ખબર પડી જ જાય કે આપના લોકો આવી ગયા છે અહીંયા. પછી એ દાના હોય, ચના હોય, પાણી હોય કે ખામણ હોય, માય ગોડ ભાઈ. અને તમે થોડા વરાછા સાઈડ જાઓ એટલે થોડા ને પૂરા જ જવાનું ભાઈ, એ બાજુ બહુ મજા આવે. આયો હેડો, આપણે એમ બાજુ જવું છે હમણાં. માય જાતું માહી જાતું. કાઠિયાવાડી ને સુરતીનું ભેગું છે એલ્લું એ જરાક આમ. હા, એક અમારું એ વરાછામાં એવું જ છે ને. એવું જ છે, એ જ કહું છું. એટલે એનું લેખો આટા મેં કીધું કોઈને ખબર નહીં પડી હોય તો. પણ ખૂબસૂરતી એ છે કે અહીંયા તમને સૌરાષ્ટ્રની ભાષા પણ જોવા મળે. અહીંયા અમદાવાદી, બરોડા, સુરત, લોકલ સાઉથ ગુજરાત. હજુ તમે બારડોલી સાઉથ જાઓ તો એકદમ જ અલગ. હા, એ જે બારડોલીથી પબ્લિક આવી છે. બારડોલી એ જયલા, આ જયલો જ બોયલો. ચાલની વોલીબોલ રમવાના. અરે આજે નહીં યાર, થાકી ગયેલો છે મેં. That's what they said. મને તો ખબર નહીં, સુરતી બોલું તો મારું પારસી જ સાઉન્ડ કરે. મારું પણ. ચાલની હું કરે તું? નહીં એ એકદમ અલગ છે. એ પારસી ગુજરાતી છે તે એકદમ અલગ છે ડાર્લિંગ. તેમાં તું મિક્સ નહીં કરી શકે. વાવ, ઓ માય ગોડ, એ ત ને દ ને બધામાં કેટલું સ્પષ્ટતા છે એને યાર. એટલા રૂપિયા મળે છે. ને હવે તમે ઘણા સુરતીઓમાં થાઈ એક્સેન્ટ પણ આવવા લાગી છે જ્યારથી ડાયરેક્ટ ફ્લાઇટ ચાલુ થઈ ગઈ છે.
અરે ભાઈ મને આ સાંભળવું છે. આ જોવું છે ભાઈ. અરે સુરતી અને થાય કેવું હા આવ્યો. હા ભાઈ ના નાખેન સુરતી થાય ભાઈ ભાઈ ફ્રેડીભાઈ આ રીલ વાયરલ છે. વાયરલ છે ભાઈ વાયરલ છે વાવ મેન યુ આર વેરી ગુડ વિથ એક્સેન્ટ્સ યાર હા હા આ બધી અલગ અલગ ભાષાઓમાં કામ કરો ને તમે હા. એટલે આ બધું શીખવું પડે. અરે એમને તમિલ ને તેલુગુ બી કરી છે. મને અહીંયા કશું અમન નહીં પડતી કે બેમાંથી કયું છે. નાટકંચી માનતર કોણ પેલી કિન્ને નાડતો અચ્છા બે તમે શેનું ઊભું કરો? તમને સમજણ પડી? આ ચિરાવીને હમણાં ગાળ બોલી ગયો, આપણને શું કહું? તને ખબર પડી આ? ના ના, મારે હું એ જ જાણવાનો હતો. તને ખબર પડી? હું ફેસ રીડ કરવાનો ટ્રાય કરું કે શું હશે. મને પણ નથી ખબર. બધું ડબિંગ પર સાચવી લે છે. આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કે ને ઇફ યુ કેન્ટ મેક ઇટ ફેક ઇટ. હા ક્યાં બાત હે ભાઈ આ ડીપ વાત કરી દીધા જ્યાં સુધી ખબર ના પડે ત્યાં સુધી બોલ્યા કરો ને. સામે એને આવડતી હતી તો મને તકલીફ થતે. એને પણ નથી આવડતી. સાચી વાત છે. તેલુગુ તો પેલું લા જીંગલા બોળે કે શું ધીંગા શું? પુષ્પા કભી ઝુકેગા નહીં એવું કર્યું અચ્છા દાઢી અચ્છા. ઓછી છે. આ દાઢી થોડી ઓછી છે દાઢી ઓછી. હા ને ખભો આમ ખબર આમ પેલું પાર્કિન્સન. ઓકે એ પેલું એક હાથમાં દૂધ ને બધું બટાકા ને દૂધ પકડીને કોઈ જતું હોય ને તેના જેવું. દરરોજ ડીમાર્ટ મોકલો ને હસબન્ડ ને તો મહિનામાં પુષ્પા. યાર થાઈ સુરતી મારા મગજમાંથી નીકળે નહીં હવે એ સુરતી રશિયન કેવું હોય એ યાર સો કેતનભાઈ રશિયા જાય. હા કેતનભાઈ રશિયા કેતનભાઈને રશિયામાં ઓલ્ગા મળે. ઓલ્ગા નામની છોકરી ઓલ્ગા આ ક્લેરિફિકેશન કરવાની જરૂર હતી. ઓલ્ગા છોકરી જ હોય. કેતનભાઈ જાય એટલે છોકરીને જ મળવા જાય. હા ના ઓલ્ગા એટલે મને લાગ્યું કે ઉલટી થઈ ઓલ્ગા તો તો કેતનને કહે છે Ketan, why do you come so less to Russia? ઓ ભાઈ I want you more here. I like Indian men, especially when they are from Surat. Ketan bhai ke yes. I like Russian too. Ketan bhai just became most desirable man in Russia. અરે ભાઈ કેતનભાઈ ત્યાં જઈ અહીંયા કેતનભાઈ હોય કેતનભાઈ ત્યાં જઈને કિટનભાઈ બની જાય. Crazy ભાઈ. ભાઈ ક્રેઝી તો વાત હે આઈ થિંક વિલનનો રોલ કરતા કરતા મારી જે અંદરનો જે પેલો કોમેડી પર્સન હતો ને તેને તમે લોકોએ જગાવી દીધેલો છે. ભાઈ. ભાઈ આ સાઈડ કોઈ દિવસ નહીં જોયો. ભાઈ હવે અમારે પિક્ચર લખવી છે હવે ફ્રેડીભાઈને મારે લીડ એક્ટર તરીકે ગુજરાતી પિક્ચર ઇન્ડસ્ટ્રીમાં જોવું છે ભાઈ એન્ડ ઇટ્સ ક્રેઝી યુ ઓલ્સો આર અ બાઇક ફેન મેં જોયું કે ચેટ જીપીટીમાં આજે જોતો તો ચિરાયું તો એમાં એક શબ્દ ચેટ જીપીટીને કે હી ઇઝ અ બાઇક સેક્સ્યુઅલ ક પર વધારે ભાર મૂકીને પાછો એકવાર બોલ. ઓ હા નહીં તો આંખો બી માંદરી છે લોકો. ભાઈ મને હવે અંતરસ આવી ગઈ છે ભાઈ ના પણ પાછું બોલ એ પેલો ક ભૂલ નહીં તું. બાઇક sexual. આ બી ખોટું જ લાગે છે તમે એક કરો બીજું હું કરું. મોટર બાઇક આ બી ખોટું
મોટરસાઇકલ મને ઘણી પ્રિય છે અને એક સૌથી પહેલી મેં મોટરસાઇકલ લીધેલી અને સ્પોર્ટ્સ બાઇક તો બહુ ભગાવી અને એક્સિડન્ટ થઈ ગયો, બહુ મોટો એક્સિડન્ટ થઈ ગયો અને હોસ્પિટલાઇઝ થઈ ગયો અને સારુંથી બચી ગયો ઓબ્વિયસલી. પછી કોઈક સમજદાર માણસ આવ્યા અને મને કહે સાંભળ તું મોટરસાઇકલિસ્ટ છે? મેં કીધું કે હા. એક આર્ડન્ટ ફેન મોટરસાઇકલિસ્ટ એકદમ. તે કે તું મોટરસાઇકલિસ્ટ છે જે એક્ટિંગ કરે છે કે એક્ટર છે જે મોટરસાઇકલ ચલાવે છે? તો પહેલાં તો મને કન્ફ્યુઝન લાગ્યું. પછી કહે કે હા થોડો વિચાર કરીને સાથે જ પોતાની જાત સાથે જ વાત કરીને સમજી લેજે. પછી ખ્યાલ આવ્યો કે હા યાર ભાઈ હું તો એક્ટર છું જે મોટરસાઇકલ ફેન છે. એટલે મોટરસાઇકલ એવી રીતે ચલાવવાની નથી આપણે જે મોટરસાઇકલિસ્ટ ચલાવે છે. એકદમ આપણે રેસમાં નથી ભાગ લેવાનો. આપણે એક્ટર છીએ જેનો મોટરસાઇકલનો પણ ફેન છે. હાઉ મેની મોટરસાઇકલ્સ ડુ યુ હેવ? આઈ હેવ 9 હમણાં છે. હા. એમાંથી સૌથી મોંઘામાંની કઈ છે? યાર આ તો બ્રેક કરતો એવું અહીંયા લાગે. ના કરો આપણને કેતનભાઈ પણ તો સાંભળે. ભાઈ આ હાઈટ બોડી સાથે બ્રેગ આમ ચાલે પણ ખરું? ના મારી પાસે હું એવી જ મોટરસાઇકલો લઉં છું જે કલેક્ટર્સ આઇટમ હોય છે. મારી પાસે 1945થી લઈને 2015 સુધીની મોટરસાઇકલ્સ છે. એમાંની એક વન ઓફ ધ વેરી રેર ઇઝ દેર ઓનલી 3 ઇન ઇન્ડિયા, ડુકાટી 1198S. પેલી સિંગલ સીટર જે છે તે? એની ઉપર ડબલ સીટ કોઈ બેસવા નથી માંગતું એટલે એમ તો 2 સીટ છે. અચ્છા ઓકે. પણ મેં જોયેલી તેમાં છે ને આમ પાછળ બી પ્લાસ્ટિક આગળ બી પ્લાસ્ટિક ને વચ્ચે ખાલી એક સીટ મૂકી દીધેલી છે. હા. એવું બી એક ડુકાટીનું બાઇક છે બહુ જૂનું કઈ. ના આ ડુકાટી પેલી જે આ ગ્રાઉન્ડ ફ્લોર પર હોય, આ પહેલા માળે હોય. આ પેલા કાશ્મીરી મોકોળા જેવી હોય ને પાછળથી ઊંચી. મારી 9 મોટરસાઇકલોમાંની એક પેશન પણ છે જે મારી સૌ પ્રથમ મોટરસાઇકલ હતી, હીરો હોન્ડા પેશન. હજુ પણ રાખેલી છે. બેસ્ટ બાઇક ભાઈ. માઇલેજ કેટલી મસ્ત આપતી હતી ને સોટા બી પડતા હતા. મોટરસાઇકલો ઘણી મોંઘી લો, સૌથી વધારે મજા તો પહેલી પર જ આવે. હા. વાહ. આ વાત છે. એમ બી પહેલી જે બાઇક હતી એનું એવરેજ સારું હશે. પેશનની વાત કરું છું. 40નું એવરેજ આપણે મનનભાઈ ખબર છે? હા. એ બી આખી ખળખળ થઈ ગઈ હોય 5 ત્યારે લીટર પર 40ની એવરેજ આપતી હોય. હા. તો કેટલું સારું. આ ડુકટી તો આમ ચાલુ કર પેટ્રોલ પંપે જવું પડે. એ એક જૂની આદતો પ્રમાણે પહેલાં આપણે કેવું હતું કે ભાઈ જઈને 50 રૂપિયાનું પેટ્રોલ, નવું પેલું સ્કૂટર ચલાવતા શીખતા 50 રૂપિયાનું પેટ્રોલ એટલે 2 લીટર પેટ્રોલ આવી જતું. પછી પેટ્રોલના ભાવ વધતા ગયા, 50 રૂપિયા એટલા ને એટલા જ રહ્યા. પછી આપણે તો 50 રૂપિયાનું જ ભરાવતા, એવરેજ એટલે ઓછી લાગી કારણ કે ભાવ વધી ગયા છે. પહેલા તમે કલેક્ટર્સ કહેતા હતા ને તો મને લાગે તમારી પાસે પેલી બી હશે RX 100. છે ને એ પણ છે. તો એમાં તમારા પગ બેસો તો આમ ઘૂંટણ માથે લગી નહીં આવી જતા કારણ હાઈટ પ્રમાણે? જો એના પણ બેનિફિટ છે. જ્યારે લાગે ને કે બ્રેક મારવાનો અવસર નથી તો ખાલી પગ મૂકી દેવાના નીચે, એટલે આપણે ત્યાં ને ત્યાં મોટરસાઇકલ જઈને ભટકાઈ જાય કોઈની સાથે. ભાઈ એ તો સુરતની દરેક માસી એક્ટિવા પર કરે છે. એમને બ્રેક ફીચર ખબર જ નથી. એમના માટે બ્રેક ફીચર એ બા દર દિવાળીએ નવા ચપ્પલ. મારી મમ્મી એવું કરે, એક્ટિવા અપાવી પછી એમની એક્ટિવાના બ્રેક પેડ્સ કરતા એમની ચપ્પલોનો ખર્ચો વધી ગયો. હવે ખબર પડી એ લોકો હીલ્સ કેમ પહેરે છે કે રબર થોડું મોટું હોવું જોઈએ તો લાંબે સમય સુધી ચાલે. પણ ભાઈ હું કોલેજ જતો ને તો અહીંયાથી સ્ટેશન લ્યુના પર જતો, વાલોડ જતો અહીંયાથી. લિજ્જત પાપડ ખબર ક્યાં વાલોડમાં બને? તો ત્યાં લગભગ 50 કિલોમીટર જેવું બ્રાન્ડિંગ થઈ ગયું. સોરી. ના એ તો એકદમ રેન્ડમલી તમે વચ્ચે પાપડ નાખી એટલે લિજ્જત પાપડ પર છે ને અનુટ ડાચું તમે જોયું તો ધ્યાન છે. પાર્લેજી પર બી છે. પંકજ ઉદાસ છે પોઝ કેમ આપે? સોરી. તો મારી પાસે લ્યુના હતું. એવું 6 ફૂટ 2 ઇંચ ને 57 કિલોનો. તો હું ને મારા જેટલો જ એક પાતળો ને લાંબો બીજો છોકરો, મારો સ્કૂલમેટ, મારો ક્લાસમેટ, એટલે અમે બંને બેસીને લ્યુના પર અહીંયાથી સ્ટેશન સુધી જતા. અને એક જ રૂલ, 1.5 કિલોમીટર લાગે લ્યુનાને 60ની સ્પીડ પકડતા અમે બે બેસી. એકવાર 60ની સ્પીડ પકડે પછી એના પર બ્રેક નહીં લાગે.
હજુ બમ્પાઈને ટોપે ટોપ. પછી ગમે ત્યારે જાય, ગમે ત્યાં જાય, ગમે એટલી સાંકડી ગલીઓમાં જાય, એના ઉપર બ્રેક નહીં લાગવી જોઈએ. એટલે બે એક વાર અમને એવું થયું કે અરે ભાઈ ભટકાઈ જવાના, ફ્રેડી બ્રેક માર, બા બ્રેક માર. બ્રેક ક્યાંથી લાગે ભાઈ, પગ મૂકી દેવાના, લીવના આગળ ચાલી જાય, આપણે તો બચી જશું ને. બંને ઉપરથી પહેલા પેડલ વાળું બી પેડલ. લુડા વચ્ચે પેડલ મારીને એનું ફાયરિંગ ઇગ્નિશન લેતા હતા આપણે. તો પેલું આમ પેડલ મારી સાઈડની સ્પીડ પર કેવો અવાજ આવતો હશે ખબર છે? અને આ અવાજ પર છે ને એકદમથી સાયલેન્સરમાં છે ને કેરોસીન થોડું ગયું ને તો એનો ફટાકડાનો અવાજ આવે. એકવાર પાછું અહીં કરો ને એકવાર ડોનાલ્ડ ટ્રમ્પ જેવા નહીં લાગતા. Oh, Freddie, man, this has been hilarious. Freddie, you are so amazing. Thank you so much for બહુ being મજા here, આવી brother. ગઈ ભાઈ. Thank you. જોરદાર તાળીઓ થઈ જાય એકવાર. Thank you. But would really love to see you in Gujarati films. Gujarati films are doing great. આપણી backstage લાલો વિશે પણ વાત થઈ and it's just fantastic કે we need dashing people like you in the industry. We need talented people like us also in the industry. એમનામાં બી ટેલેન્ટ તો છે. હા, એમનામાં કરિશ્મા છે, એમનામાં એક પેલું આમ હાયાબુસા ના, છે. એ નથી, કરિશ્મા નથી મારી પાસે. પેશન છે. બટ થેન્ક યુ સો વેરી મચ ફોર બીંગ હિયર. જતા જતા સુરતની જનતાને, આપણું સુરત છે જોરદાર, આપણા સુરતી લાલાઓ છે બધા અહીંયા, એમને કશું કહેવા માંગશો? એની ભાઈ આ અમારું શહેર છે અહીંયાનો. આઈ થિંક હું તમને લોકોને વાત કરતો હતો કે અહીંયા આવું એટલે મને એવું લાગે કે અહીંયાનું ઘાસ પણ મને ઓળખે છે. એટલે સુરત મારે એટલું બધું વસેલું છે. અને બેક સ્ટેજ પછી આપણી જે વાતો, રેગ્યુલર વાતોમાં તમને પાછું સુરત સંભળાશે. દેખાઈ જશે. So thank you guys for coming here. These guys are doing fantastic job. Give it up for people. Manan, Dave, Chirayu and Om. Thank you. You guys are amazing. You guys are amazing. અને જતા જતા એક વખત આપણે હોલિડે થીમ પર એક લુક આપી દઈએ. બધા આમ ઊંધા ફરીને થતા. હા બધા. સર તમે પ્લીઝ. ભાઈ હવે હું ઇમેજિન થાય કે આ મ્યુઝિક પર આ પાર્ટી લ્યુના પર જતી. Bravo, applause for Freddie Daruwala. Thank you for watching the videos. I hope you guys enjoyed it. Tap કરો like બટન પર અને હમણાં શેર કરો તમારા મિત્રો સાથે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી કોમેડી ફેક્ટલી ને સબસ્ક્રાઇબ કરો હમણાં. Watch my new show Taskari on Netflix as well, releasing on 14th of January. Yeah, cheers.